વિદ્યાર્થી મિત્રો નોબલ સ્કૂલ ગ્રુપ અને વાસુદેવ વિદ્યાલયની YouTube ચેનલમાં હું તૃપ્તિબેન વેલંગી આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 3 માં વિષય હિન્દીમાં પેજ નંબર 16 ખોલવાનું છે. 15 સુધી આપણે પૂરું કર્યું છે. આમાં પણ એવી જ રીતના શબ્દ બનાવવાના છે. ન આવડે ન ખબર પડે તો પર કામ આઈપા જ છે. ભૂલ કર્યા વગર સાચા શબ્દ લખવાના છે. તો પેજ નંબર 16 અને 17 આજે હું કરાવવાની છું. યોગ્ય અક્ષર લખી શબ્દ પૂરો કરો અને ફરીથી પાછો લખો. હવે જો ચિત્ર અહીંયા ઘરનું છે, મેં ગુજરાતીમાં ગુજરાતી લખી દીધું છે, એટલે આ તમારી યાદ તો રાખવાનું છે, બરાબર. એ શબ્દ ગુજરાતીમાં પૂછાશે તો ઘરનું ચિત્ર છે, તો અહીંયા શું કરીશું તો શબ્દ પૂરો થશે. તો કે છે ઘ લખીશું, ઘર, અને પાછો એ જ શબ્દ ફરીથી નીચે લખવાનો છે વિદ્યાલયમાં. પતંગ, તો એના જેવો જ પાછો ફરીથી લખીશું પતંગ. પતંગ એટલે પતંગ ગુજરાતી. પછી છે ચિત્ર ધનુષ્યનું ચિત્ર છે. જો ન આવડે તો ઉપરના કોષમાંથી ગોતો. હવે ઘણું શું આપ્યું છે તો શું નથી આપ્યું, તો કે છે ગજાનો ધ. ધ કરીશું તો આખો શબ્દ પૂરો થશે, ધનુષ. તો ચાલો ફરી વાર એક શબ્દ લખી, ધનુષ, બરાબર. પછી છે જગ દોરેલો છે. જો આમે ગુજરાતી લખી દીધું છે જગ, તો અહીંયા ખાલી ક એકો છે, તો શું લખીશું તો આના જેવું જ નામ બનશે. તો કે છે આગળ લખીશું જ, જગ. જગ ને પાછું બીજી વાર લખવાનું છે જગ. માથે માથા આપવાની ભૂલશો નહીં. પછી ચિત્ર છે કમળ. તો અહીં ખાલી જગ્યાએ કે છે મ અને ળ કરેલો છે, તો આગળ શું લખીશું તો શબ્દ પૂરો થશે ક, અમલ. ચાલો એક શબ્દ પાછું ફરી વાર લખીએ, કમળ. ચાલો હવે પછી બાજુની લાઈન જુઓ. ચિત્ર બસ નું આપેલું છે, તો બસ છે તો અહીંયા શું લખીશું તો શબ્દ બરાબર બનશે, તો કે છે બસ. તો ચાલો એક શબ્દ અહીં ફરી વાર લખવાનું છે, લખી નાખો. અહીંયા જો ગુજરાતી છે, હળનું ચિત્ર છે હળ, તો એને હિન્દીમાં શું કહેવાય, તો કે છે હળ. આગળ ખાલી જગ્યા જે કે છે એમાં હ કરો, લ તો છાપેલો જ છે એટલે કરવાનો નથી. ચાલો અહીં આખું નામ લખવાનું છે હળ. પછી ચિત્ર છે ટમેટા, તો ટમેટાને હિન્દીમાં શું કહેવાય, બધાને ખબર છે ટમાટર. ટમાટર એટલે ટમેટું. તો ચાલો એક બીજી વાર લખીએ. ગુજરાતી પણ તમે ચકિયા છે અહીંયા લખી શકો છો, એ તમને કીધું છે લખી જ નાખવાનું, જેથી કરીને તમને સ્વાધ્યાય બોલી બોલો તો તરત એનું ગુજરાતી પણ આવડે. જો પછી છે ડફલી, તો એને હિન્દીમાં શું કહેવાય, તો કે છે ડફ. અહીંયા ડ કરી નાખો, ડફ. પછી બીજી વાર લખો ડફ. શબ્દ પૂરો અહીંયા બીજી વાર આપણે નાખો યજ્ઞ એટલે યજ્ઞ. હવે એના પછી ત્રીજું ખાનું છે એ કરાવજો. જો મગરનું ચિત્ર છે, તો આમાં મ આપ્યો છે, વચ્ચેનો શબ્દ નથી આપ્યો ને છેલ્લો આપ્યો છે, તો શું લખીશું તો આખો શબ્દ પૂરો થશે ગ, મગર. ચાલો એક શબ્દ અહીંયા ભેગો કરીને ફરી વાર લખીએ, મગર એટલે મગર. પછીનું ચિત્ર રથનું છે, રથ. અહીંયા શું લખીશું થ, રથ. તો ચાલો અહીંયા પાછું લખી નાખીએ રથ. પછી છે ઢક્કણ, ઢાંકણું, તો એને હિન્દીમાં શું કહેવાય, ઢક્કના. અહીંયા લખવાનું છે ઢ, ઉપરથી ગોતી ગયો ન ખબર પડે તો ગોતો, ઢક્કના. ઢકના એટલે ઢાંકણું, ઢાંક. તો ચાલો અહીંયા બીજી વાર રાખી નાખો ઢકના. પછી છે થર્મોસ, તો એને હિન્દીમાં શું કહેવાય, થર્મસ. બીજી વાર લખી નાખો થર્મોસ. આવી રીતે તમારે અક્ષર જે નથી આપ્યો અહીંયા પૂરી અને સાચો શબ્દ બનાવવાનો છે ભગત. તો એ ગુજરાતી નો ભ છે, અહીંયા ભ કેવો થશે, હિન્દી નો મીઠાવાળો. ચલો ભગત, અહીંયા પણ એના જેવો બીજી વાર લખો ભગત. પછી જો ફળ આવ્યા છે, ફળ
ની નોકરી કરેલી છે એને કહેવાય ક અળ એ ગુજરાતી છે હિન્દી માં શું કહેવાય ક લ ચાલો બીજી વાર લખો ક લ ક એટલે કળ હવે પેજ નંબર 17 ખોલો એમાં આડા વાળા શબ્દ આવ્યા છે સાચું બનતું નથી ખાલી જગ્યા નથી કરવાની પણ શબ્દ ગોઠવવાનો છે જેથી કરીને સાચો શબ્દ બને અક્ષરોને ક્રમમાં લખી સાચો શબ્દ બનાવો તો જો ચિત્ર કાઈ હોય પૂછે લઈ પૂછે શું યોગા યોગા આનું નામ હોય કોઈ દિવસ ન હોય તો એને શું કરવાનું ગોઠવવાનું ગા ય એટલે સાચું ચિત્ર બને અને સાચો શબ્દ બને પછીનું ચિત્ર છે સૂરજનું જો એમાં હોય પૂછે જ ર સુ એવું કોઈ આનું નામ હોય ન હોય એનું સાચું નામ શું પાસે સુર જ ચાલો હિન્દીમાં લખી નાખો સૂરજ ન આવડે તો જો ઉપરના ખાનામાંથી ગોતો ને લખો પછી જે આ આ પરીક્ષામાં આવશે આ રીતના શબ્દ બનાવવાના આડા અવળા આવશે આ રીતની ખાલી જગ્યા પણ આવશે પછી ચિત્ર છે બાંદર બંદર એને હિન્દીમાં કહેવાય બંદર કઈ દ બ ને રો આપ્યો છે આપણે શું કરીશું ગોઠવીશું બ ને પહેલા લખીશું બંદર પછી છે છોકરાનું ચિત્ર છે જો એને હિન્દીમાં શું કહેવાય લડકા તો એ બધું લખેલું આપ્યું છે તો ચાલો એને ગોઠવીએ લ ડ લડકા એટલે છોકરો પછી છે ઉંદર ઉંદર ને હિન્દી માં શું કહેવાય હાચુ આવ્યું છે તો હાચુ થાય ને શું થાય ચૂહા ચૂહા એટલે ઉંદર ચાલો લખી નાખો પછી ચશ્મા નું ચિત્ર છે તો એને એમ કોઈ પૂછે ન એક એવું નામ હોય બધી ચશ્મા ને બધા ને ખબર છે એના માટે ચશ્મા છે ચાલો એ લખી નાખો એ ન ક ગોઠવી નાખો બરાબર પછી અહીંયા ચિત્ર છે પતંગ નું गुजराती પછી છે બગીચો તો બગીચાને હિન્દીમાં બગીચા જ કહેવાય પણ આમાં આપણે ગોઠવેલું નથી તો આપણે એને ગોઠવીએ પહેલા બ લખીએ પછી ગી કરીએ પછી જમણી બાજુ પર લીધો ચા બગીચા પછી છે સાઈડનો ફળિયો જો એમાં એક છે તો વાદ ના એવું બને નહીં એને શું કહેવાય દવા દવા એટલે સાઈડનો ફળિયો પછી ચકલીનું ચિત્ર છે ચકલીને શું કહેવાય ગો રૈયા ગો એવું છે શું આવે ગો રૈયા ચાલો ગની માંથી બે માત્રા બાજુમાં લીધો રની માંથી બે માત્રા યની બાજુમાં લીધો ગો રૈયા એટલે ચકલી આવી રીતે શબ્દ બનાવવાના છે તમારે પેજ નંબર 16 અને 17 તમારી સ્કાપમાં પૂરું હોવું જોઈએ એટલે તમે આ શબ્દ ગુજરાતી તમારી રફબુકમાં લખજો અને પ્રયત્ન કરજો કે તમને પણ આવી રીતના શબ્દ બનાવતા આવડે અસ્તુ